આજે આપણે બનાવશું ભરેલા મરચાં. અત્યારે મરચાંની સિઝન છે. મરચાં તો ઘણી જાતના મળે છે, પણ જે ભરવાના મરચાં મળે છે ને એ કંઈ અલગ જ હોય. સાઈઝમાં મોટા, જાડી છાલના, અને એનો રંગ જોઈને જ એમ થાય કે ચાલને લઈ લઉં, ભરેલા મરચાં જ બનાવીશ. તો મને પણ મન થઈ ગયું અને આજે ભરેલા મરચાં બનાવ્યા છે. હવે ભરેલા મરચાં બનાવવા માટે પહેલાં તો મરચાંના ઉપરના ડીટિયા થોડા થોડા કાપી અને એમાં એક એક ચીરો કરવાનો. અંદરના બી કાઢવાની જરૂર નથી, કારણ કે આ મરચાં તો મોળા જ હોય. પછી એનો મસાલો તૈયાર કરવાનો. મસાલામાં ચણાનો લોટ, હિંગ નાખવાની, મીઠું, હળદર, ધાણા જીરું થોડુંક વધારે નાખવાનું, તો એનો ટેસ્ટ વધારે સારો આવશે. અને હા, થોડોક ગોળ નાખવાનો. ગોળથી એનો ટેસ્ટ ચડિયાતો થઈ જાય. અને એને બાઇન્ડિંગ કરવા માટે તેલ નાખવાનું. તેલ થોડુંક જ નાખવાનું અને બધો લોટ બાઇન્ડિંગ કરી અને મરચાંમાં ભરી દેવાનો. પછી મૂકવાનું તેલ. તેલની અંદર થોડીક 1 પિંચ હિંગ નાખવાની. હિંગ નાખી અને ભરેલા મરચાં જે છે, મોટા હોય તો એના 2 કટકા કરી જ નાખવાના પહેલેથી. થઈ ગયા પછી એના કટકા નહીં થઈ શકે, એટલે પહેલાં જ એના 2 ટુકડા કરી નાખવાના. અને પછી એને તેલ વધારે આવવા દેવાનું અને મરચાં નાખતા જવાનું. જેવા મરચાં નાખશો ને એવું એ તળાતું જશે. અને મરચાં નાખી દેશો, જરાક જ વારમાં એને ઉછાળજો. ઉછાળશો ને એટલે એ સરસ રીતે તળાઈ ગયા હશે. આ રીતે થોડીક વાર રાખશો એટલે એ એકદમ સોફ્ટ થઈ જશે. અને પછી એને ઉતારી લેવાના અને બાજરીના રોટલા સાથે એ ખાવાની મજા જ કંઈ ઓર છે. અરે કોમેન્ટમાં તો મને લખજો કે કેવા લાગ્યા મારા મરચાં.